Very good morning to everyone, and this is Sandeep. You are watching WebSankul Official. આપણે છીએ ગુજલિસ્ટની આ સિરીઝમાં ગઈકાલનો જવાબ એમ રહેશે. તો આ સાથે આપણે આજના સેશનની શરૂઆત કરીશું. સ્વાગત છે આપ તમામનું વેબસંકુલ ઓફિશિયલના પ્લેટફોર્મ વતી. હું સંદીપ સર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. એપિસોડ નંબર 20 જે છે આજે આપણે જોવાના છીએ ગુજલી સિરીઝ અંતર્ગત. આજે પાર્ટ્સ ઓફ સ્પીચનો પાર્ટ નંબર 9 જે છે તે આપણે ચર્ચા કરવાના છીએ. લાસ્ટ સેશનમાં તમે અડવર્બ શું છે તેના વિશે માહિતી મેળવી હતી. ટાઈપ્સ ઓફ અડવર્બની બેઝિક જે ક્રાઇટેરિયા છે, એના બેઝિક પ્રકારો છે, તેની ચર્ચા આપણે કરી ચૂક્યા હતા. આજના સેશનમાં ઇન ડિટેલ એના પ્રકારો કયા છે તેની ચર્ચા કરીશું. આવનારા વિડીયોઝની અંદર તમે અંગ્રેજીના નાના પોર્શન્સને બહુ સારી રીતે વ્યવસ્થિત રીતે ભણવાના છો, જે સાથે સાથે તમારું વ્યવહારુ અંગ્રેજી અને ગ્રામેટિકલ જે તમને પરીક્ષામાં પૂછાતું હોય છે તે બંનેમાં તમને મદદરૂપ નીવડશે. આ સિરીઝને તમે જે પ્રેમ દર્શાવ્યો છે તે બદલ ફરીથી હું તમારો આભારી છું. પરંતુ એક નાનકડી મારી ઈચ્છા છે તમારાથી, કદાચ આને તમે કમ્પ્લેન ના સમજતા, ઈચ્છા છે મારી. આ સેશનની અંદર થાય છે એવું કે તમે વ્યૂઝ આપો છો, તમારા વ્યૂઝ બહુ સારા છે, પરંતુ લાઇક્સ જે છે તે ઘણી ઓછી હોય છે. તમારી માટે એફર્ટ્સ નાખતા હોય છે, સમગ્ર ટીમ જે છે તે તમારી માટે એફર્ટ્સ નાખતી હોય છે. હું સીધો આવીને ભણાવવા લાગુ છું, પરંતુ એ પહેલાં આખું કોન્ટેન્ટ જે છે તે તૈયાર કરવું, પીપીટી એની રેડી કરવી, આને રેકોર્ડ કરવો, એને અપલોડ કરવો, તમારા સુધી પહોંચાડવો. આ ગાથા જે છે, આ જે આખી જર્ની છે, તે થોડીક કહી શકાય કે આમાં ઘણા બધા લોકોનો હાથ છે. તો એ બધાનો હું આભારી છું. અને યસ, તો તમારી પાસેથી પણ એક એવી અપેક્ષા છે કે તમે આ સેશનને મેક્સિમમ લાઇક કરો. સાથે સાથે આ સિરીઝને જેટલી બને એટલી શેર કરો, જેથી વધુને વધુ વિદ્યાર્થી સુધી આ પહોંચે, તેમને આનો લાભ મળી શકે. કેમ કે ઘણા માટે આ ભાષા ભણવી, ઘણા મોંઘાદાટ પુસ્તકો, મોંઘાદાટ ફીસ વગેરે ભરીને પણ આ ભાષાને શીખી નથી શકતા. તો મારી એક વિનંતી છે કે એટલીસ્ટ આ રિક્વેસ્ટ છે મારી કે તમે આને મેક્સિમમ શેર કરજો એ વિદ્યાર્થી સુધી. અને ચેનલને જો તમે સબસ્ક્રાઇબ નથી કરી તો તમારે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાની છે. વિડીયોને જો તમે લાઇક નથી કર્યો તો આ વિડીયોને તમારે લાઇક કરી દેવાનું છે, જો તમને આ વિડીયો ગમે છે તો. તમારા પ્રતિસાદ વગેરે જે છે તે આવકાર્ય હોય છે. હંમેશા તમે ફીડબેક્સ વગેરે તમારા આપણા જે કમેન્ટ સેક્શન છે એની અંદર જણાવી શકો છો. લેટ્સ સ્ટાર્ટ આર ટુડે સેશન. ચલો, એ પહેલા હું નાનકડી જાહેરાત કરી દઉં છું. એઝ યુ નો, તમે જાણો છો તે પ્રમાણે કોન્સ્ટેબલની જાહેરાત એ ગૃહ વિભાગે કરી છે કે એપ્રોક્સિમેટલી 8,000 જેટલી મહેકમ જે છે તે પોલીસ બેડામાં 8,000 જેટલું મહેકમ આવવાનું છે, એટલે કે ભરતી આવવાની છે. અને યસ, એના અંતર્ગત કોન્સ્ટેબલ જે છે એની પણ ખાસી એવી પોસ્ટ, ખાસી એવી રિક્રુટમેન્ટ થવાની છે. એ અંતર્ગત વેબસંકુલ જે છે તે શરૂ કરી રહ્યું છે એક ધારદાર બેચ, એક કહી શકાય કે પરીક્ષાલક્ષી આયોજન. અને એના માટે તમે આ બેચની અંદર એનરોલમેન્ટ લઈ શકો છો, એનરોલ થઈ શકો છો. બેચની શરૂઆત જે છે તે થાય છે 13 એપ્રિલથી થવાની છે. બેચની શરૂઆત ટાઈમિંગ સવારે 8 વાગ્યાથી માંડીને 10 વાગ્યા સુધીનો રહેશે. તમે જો કોઈ સરકારી સહાય કે યોજના વગેરેના ક્રાઇટેરિયામાં આવો છો તો એ લાભ કે સહાય તમને અચૂક મળવા પાત્ર રહેશે. અને યસ, હવે આપણે આપણા સેશનની શરૂઆત કરી દઈએ છીએ. તમને કોઈ ક્વેરી છે, ડાઉટ છે, ઇન્ક્વાયરી તમારે લેવી છે, આપેલ નંબર ઉપર તમે કોન્ટેક્ટ વગેરે કરી શકશો. લેટ્સ સ્ટાર્ટ આર ટુડે સેશન. અને આપણે ટાઈપ્સ ઓફ એડવર્બ જોવાના છીએ. આજે પહેલો પ્રકાર જે છે તે જોઈશું એડવર્બ્સ ઓફ ટાઈમ, સમય દર્શાવતા જે એડવર્બ છે તે. આને ઘણી વખત હું કાળ ભણાવતી વખતે ટી પણ કહેતો હોઉં છું. યસ, આને હું ટી કહેતો હોઉં છું કાળ ભણાવતી વખતે. આને ટાઈમ એક્સપ્રેસિંગ એડવર્બ્સ કહેવાતા હોય છે. ટૂંકમાં આને હું ટી કહેતો હોઉં છું. ટી એટલે અહીંયા તમારે ચા નથી સમજવાનું, હું ચાની વાત નથી કરી રહ્યો. હું ટી એટલે કે ટાઈમ એક્સપ્રેસિંગ એડવર્બની વાત કરી રહ્યો છું. સો યસ, જોઈએ સમય દર્શાવે એવા કેટલા એડવર્બ્સ છે. તો ફટાફટ જે છે તમારી સ્ક્રીન સમક્ષ છે, હું એક વખત એને ખાલી તમારી માટે વાંચી લઉં છું. ટુડે, ટુમોરો, યસ્ટરડે, લાસ્ટ નાઇટ, લાસ્ટ ડે, લાસ્ટ વીક, લાસ્ટ મંથ, લાસ્ટ યર, next day, next week, next month, next year, late, lately, now, just ago, daily, already, early, soon, the day after tomorrow, પરમ દિવસની વાત કરે છે. બાકીના શબ્દો બહુ કોમન છે, તમને આવડતા હોય તેવા છે. લાસ્ટ એટલે છેલ્લો, નેક્સ્ટ એટલે આવતો થાય છે, મંથ એટલે મહિનો થાય છે, યર એટલે વર્ષ થાય છે, ડે એટલે દિવસ થાય છે, વીક એટલે અઠવાડિયું થાય છે, ફોર્ટનાઇટ એટલે પખવાડિયું થાય છે. ફોર્ટનાઇટ નામનો શબ્દ તમારી માટે કદાચ નવો હશે. યસ, નેક્સ્ટ ફોર્ટનાઇટ શબ્દ પણ વાપરી શકે છે. ફોર્ટનાઇટનો અર્થ પખવાડિયું થતું હોય છે, ધ્યાન રાખજો. ફોર્ટનાઇટ એટલે કિલ્લા રાત એવું નથી કરવાનું. ઘણા એવું વિચારે છે કે સર ફોર્ટ એટલે કિલ્લો અને નાઇટ એટલે રાત, કિલ્લા રાત. નહીં, એવું નથી કરવાનું. સ્ટાર્ટ, આગળ વધીશું. વેટ અ સેકન્ડ.
એડવર્બ ઓફ ટાઈમમાં ધ ડે બિફોર યસ્ટરડે આ ભૂતકાળના પરમ દિવસની વાત કરી છે. પરમ દિવસ બે પ્રકારના હોય છે ગુજરાતીમાં, એક ભવિષ્યનો, એક ભૂતકાળનો. એટ પ્રેઝન્ટ હાલમાં, પ્રેઝન્ટલી વર્તમાનમાં, શોર્ટલી ટૂંક સમયમાં, રિસન્ટલી તાજેતરમાં, ઇમિડિયેટલી તરત, ઇન્સ્ટન્ટલી ક્વિકલી તરત થાય છે, બિફોર એટલે ની પહેલા, સિન્સ એટલે સમય બિંદુ, પોઈન્ટ ઓફ ટાઈમ દર્શાવશે. સો આ બધા જે છે તે ટાઈમ એક્સપ્રેસિંગ એડવર્બ કહી શકાશે. થોડોક વિડીયોને તમે દોડાઈને જોતા હો છો તો એ વસ્તુ મેં તમારી સહેલી કરી આપી છે. મારી ફ્રીક્વન્સી જે છે તમને ખ્યાલ જ છે બોલવાની કેવી હોય છે, અને જેથી તમે દરેકે દરેક શબ્દને બહુ ઇઝીલી શાર્પલી એક વખત તમારા કાનોથી એ શબ્દ જે છે તે પસાર થઈને જતો હોય છે. અને યસ, તમને બહુ સારી રીતે સમજાવવાના મારા પ્રયાસમાં હું સફળ પણ નીવડતો હોઉં છું. લેટ્સ સ્ટાર્ટ. વાક્યો જોઈએ આપણે. આઈ વેન્ટ ટુ ધ માર્કેટ યસ્ટરડે. હું યસ્ટરડે માર્કેટ ગયો હતો. યસ્ટરડે ક્યાં ગયો હતો? વેર? તો કે માર્કેટ. આ માર્કેટ જે છે તે વેન્ટ ક્યારે ગયા હતા? તો કે વેન્ટ યસ્ટરડે, ગઈકાલે ગયા હતા. ક્વોલિફાઈ કરે છે, શાને ક્વોલિફાઈ કરે છે સર? વર્બને ક્વોલિફાઈ કરે છે. આઈ શેલ કમ, ક્યારે પણ. વેર? વાય? વેન કમ? ટુમોરો. આઈ શેલ કમ, બટ વેર? ક્યાં? ક્યારે? હા, તો ક્યાં ક્યારે? તો કે સર આ ક્યારે દર્શાવે છે? ટુમોરો, કાલે આવીશ એમ. ચલો આગળ જોઈશું આપણે. ધે ગો ટુ ટેમ્પલ ડેલી. તેઓ દરરોજ જાય છે. ક્યાં જાય છે? ટેમ્પલ જાય છે, મંદિર જાય છે. ડેલી સમય દર્શાવે છે. નાવ શી ઇઝ પ્લેઇંગ ચેસ નાવ. તેણીની હાલમાં ચેસ રમી રહી છે. રમતોના નામ સાથે આર્ટિકલ વપરાતા નથી. આને પણ ધ્યાનમાં લેવાનું રહેશે તમારે. આગળ વધીશું. એડવર્બ ઓફ પ્લેસ દર્શાવે છે કે સ્થળ કયું છે. પ્લેસ એટલે ખબર પડી જાય કે સર આ પ્લેસ એટલે એનો અર્થ થાય છે સ્થળ દર્શાવશે. એવરીવેર, સમવેર, નાવ, હિયર, ધેર, હાઈધર કે હિધર, ધાઈધર, ધીધર, વિધિન, ઇન, આઉટ, ડાઉન, અવે, આઉટસાઇડ, ઇનસાઇડ, નિયર, ફાર. આ બધા જ વસ્તુ જે છે નજીક, દૂર, અહીંયા, તઅહીંયા, પાસે, બધે, કશે જ નહીં. આ તમામે તમામ એવા અર્થ દર્શાવે છે. આને આપણે એડવર્બ ઓફ પ્લેસ કહેતા હોઈએ છીએ. I was waiting there. હું ત્યાં રાહ જોતો હતો. ક્યાં રાહ જોતો હતો? ત્યાં રાહ જોતો હતો. વેઇટિંગ, I there નહીં, was there નહીં, વેઇટિંગ there. આ વર્બમાં વધારો કરે છે એટલે જ તો એને એડવર્બ કહેવાય છે. સર એડવર્બ એટલે શું? લાસ્ટ સેશન જઈને ચેક કરી લો, મેં બહુ સારી રીતે સમજાવ્યું છે કે એડજેક્ટિવ અને એડવર્બને કઈ રીતે આઈડેન્ટિફાઈ કરવાના હોય છે. સીમા lives here. સીમા હિયર? નહીં. lives here, અહીંયા રહે છે. lives જે છે એમાં વધારો દર્શાવે છે. ક્વોલિફાઈ કરે છે live ને, એટલે અહીંયા આપણે here ને એડવર્બ કહીશું. સ્ટે અવે, સ્ટે રહો. અવે દૂર, ક્યાં રહો? દૂર રહો. સ્ટે અવે આ એક ઇમ્પરેટિવ સેન્ટેન્સ કહી શકાશે. ક્રિયાપદથી શરૂ થતી હોય તેવું વાક્ય જેને કહેવાય છે. સ્ટે અવે, દૂર રહો. બરાબર નથી કહેતા આપણે કોઈને સ્ટે અવે ફ્રોમ હિમ, તેનાથી દૂર રહેજો તમે, વગેરે વગેરે. સો ધે વેન્ટ આઉટસાઇડ, તેઓ બહાર ગયા હતા. વેર ક્યાં ગયા હતા? વેન્ટ આઉટસાઇડ. ધે માટે નથી વપરાયો. પ્રોનાઉનને નથી ક્વોલિફાઈ કરતું. વર્બને ક્વોલિફાઈ કરે છે. વર્બને. ધે વેન્ટ, વેર તો કે આઉટસાઇડ. આમાં વિશેષતા કે વધારો દર્શાવે છે, તેને એડવર્બ કહેવાય છે. આગળ વધીશું. એડવર્બ્સ ઓફ નંબરની ચર્ચા કરીએ. યસ, આ નંબર દર્શાવશે, પરંતુ આ નંબર ઓર્ડિનલ અને કાર્ડિનલ હોઈ શકે છે. ફર્સ્ટલી પ્રથમ વખત, બીજી વખત, ત્રીજી વખત. વારંવાર બનતી ઘટનાઓ પહેલી વખત થાય છે, બીજી વખત થાય છે, સતત થાય છે, વારંવાર થાય છે, નિયમિત રીતે થાય છે. જેમ આપણે ગુજલિસ્ટની સિરીઝ નિયમિત રીતે લાવતા હોઈએ છીએ, ફક્ત સન્ડેને છોડીને. સન્ડે જે છે એ પણ શ્વાસ લેવા જોઈએ ને મને પણ. ચલો સર આટલો મોટો શ્વાસ લો છો સન્ડે તમે? ના, આખી ટીમ જે છે કામ કરતી હોય છે સતત ને સતત અઠવાડિયા માટે, તો એ પણ બ્રેક લેશે. જોઈએ કાર્યની સંખ્યા કે નિયમિતતા દર્શાવશે. વન્સ, ટ્વાઇસ, બે વખત, સેલ્ડમ, અગેન, થ્રાઇસ, ઓલવેઝ, નેવર, કદી નહીં, ઓફન, સ્કેર્સલી, હાર્ડલી, રેરલી, ભાગ્યે જ. ફર્સ્ટલી પ્રથમ વખત, સેકન્ડલી બીજી, થર્ડલી ત્રીજી, અગેન પુનઃ, થ્રાઇસ ત્રણ વખત, સેલ્ડમ ભાગ્યે જ, ઓફન ક્યારેક, સ્કેર્સલી, હાર્ડલી, બેરલી ભાગ્યે, કદી જ જેને કહેવાય છે તે. They seldom come, તે ક્યારેક જ આવે છે. They I always try to perform my best. યસ, આ તો તમે મારા વિશે જાણો છો. I always try to perform my best. હું હંમેશા, ક્યારે? તો હંમેશા શું દર્શાવે છે સર? નિયમિતતા દર્શાવે છે. અહીંયા નિયમિતતા સૂચવે છે.
વી વિલ નેવર, અમે કદી આવું નહીં કરીએ. હી ઓફન મેક્સ મિસ્ટેક, ક્યારેક ક્યારેક મિસ્ટેક કરી શકે વ્યક્તિ. ક્યારે મિસ્ટેક કરે છે, ક્યારેક ઘણાને મિસ્ટેક કરવાની આદત જ હોય છે, મિસ્ટેક પર મિસ્ટેક જ કરતા હોય, પછી કે ભૂલ થઈ ગઈ કંઈથી, અને ભૂલ ના કહેવાય ને આદત કહેવાય છે. ચલો, સો ભણવામાં તમારે ભણવાની પણ આદત પાડવી પડશે. એડવર્બ ઓફ ક્વોન્ટિટી જેને કહેવાય છે, વિસ્તાર ક્ષેત્ર કે માત્રા દર્શાવે છે, માત્રા દર્શાવશે. ઘણું બધું, વેરી, પુષ્કળ, ક્વાઇટ, વધુ, ઇનફ, થોડુંક, ઇનફ, પૂરતું, ક્વાઇટ. ક્વાઇટના બે અર્થ થાય છે. એક ક્વિટ હોય છે, ક્વિટ એટલે છોડી દેવું. ક્વાઇટ, ઇટ્સ ક્વાઇટ ઇનફ, આ પૂરતું. આનો પણ અર્થ પૂરતું કહી શકાય. રાધર કે રેધર, રાધર, ફેરલી, ટુ, TOO, પુષ્કળતા દર્શાવે. પાર્ટલી, હાફ, ફુલ્લી, પૂર્ણ, સો, વધુ, વેલ, હોલી, પૂર્ણ રીતે, ઓલમોસ્ટ, ઓલમોસ્ટ, ઓલમોસ્ટ સંપૂર્ણ આમ કહેવાય ને. નિયરલી, પાસેનું, ફાર, દૂરનું. હી વોઝ ટુ કેરલેસ, તે કેવો છે તો કે બહુ જ કેરલેસ તો છે. હી ઇઝ કેરલેસ, કેરલેસ બોય, કેરલેસ ગર્લ, કેરલેસ મેન. એડજેક્ટિવ છે. ટુ કેરલેસ, વધારે કેરલેસ. ઘણા શબ્દ એવા છે ને જે એડજેક્ટિવ પણ હોય ને એડવર્બ પણ હોય, ધ્યાન રાખજો. હી ઇઝ રાધર બિઝી, તે બિઝી હોઈ શકે છે, તે બિઝી હોય છે. નેક્સ્ટ જોઈશું આપણે. They are quite wrong. I am fully prepared. હું પૂર્ણ રીતે તૈયાર છું. રોનક was very tired. તે ઘણો ટાયર્ડ છે, પર ઘણો ટાયર્ડ છે. પુષ્કળ, ટાયર્ડ એડજેક્ટિવ છે. વેરી જે છે એમાં વિશેષતા દર્શાવે છે. ક્રિયા વિશેષણમાં વિશેષતા દર્શાવે, વિશેષણમાં વિશેષતા દર્શાવે અને ક્રિયા વિશેષણ કહેતા હોઈએ છે. નાઉન, પ્રોનાઉન અને ઇન્ટિજેક્શનને છોડીને બધામાં વિશેષતા દર્શાવશે. એડવર્બ ઓફ રીઝન, કારણ દર્શાવે છે, કારણનો ભાવ રજૂ કરે છે. Therefore, hence, consequently, આ ત્રણ શબ્દ અગત્યના છે. ઘણી વખત સિન્સ જે છે એ પણ આની ભૂમિકા ભજવી નાખતું હોય છે. He therefore does not want to talk to me. તે એટલે મારી સાથે વાત કરવા નતો માંગતો. She therefore left school. તેણી એટલે સ્કૂલ છોડી હતી. He is hence unable to refute the charge. તે એટલે એ ચાર્જને નકારી શકતો ન હતો. નકારવું, રિફ્યુટ, ઇનકાર કરી દેવું, નકારી દેવું. રિફ્યુટ તમારી માટે નવો શબ્દ રહેશે. સો આ સાથે આજે આપણે આટલા પ્રકારો જે છે તે સુધી રાખીએ છીએ. નેક્સ્ટ સેશનની અંદર આનાથી થોડાક વધારે પ્રકારોની ચર્ચા કરીશું. એડવર્બ એટલે કે એડવર્બ શાનો પોર્શન છે, શાનો પાર્ટ છે? પાર્ટ્સ ઓફ સ્પીચનો. એ સિરીઝ કોન્ટિન્યુ છે. પાર્ટ્સ ઓફ સ્પીચને સંપૂર્ણ રીતે સમજ્યા બાદ, પ્રકારો જોયા બાદ ઇન ડિટેલ પછી સ્ટડી ચાલુ કરીશું. બરાબર. નાઉન તો નાઉનનો એક આખી કેટેગરી, એના પર જ આખો વિડીયો બનાવવામાં આવશે 15 થી 20 મિનિટનો. એક જ ટોપિકને હું એક વિડીયોમાં ડિસ્કસ કરતો હોઉં છું. ખાસ કરીને વધારે કોન્ટેન્ટ જે છે એ આમ એવું ના થઈ જાય કે તમારા મગજમાં બ્લાસ્ટ નથી કરવાનો. ધીરે ધીરે વસ્તુને સ્લોલી સમજવાની છે. પહેલા વસ્તુને જાણી લો, કોને શું કહેવાય છે એ સમજી લો. પહેલા આપણે ઓળખવું પડશે વસ્તુને શું કહેવાય છે. સો ફટાફટ જોઈ લઈએ ક્વિકલી આજે તમે કઈ કઈ વસ્તુ શીખ્યા છો. યસ, આજે તમે ભણ્યા છો ટાઈપ્સ ઓફ એડવર્બમાં. એડવર્બ ઓફ ટાઈમ સમય દર્શાવે છે. એડવર્બ ઓફ પ્લેસ જે સ્થળ દર્શાવે છે. નંબર નિયમિતતા, સંખ્યા, ક્રમાંક દર્શાવે છે. ક્વોન્ટિટી જે વિસ્તાર, ક્ષેત્ર કે માત્રા દર્શાવે છે. રીઝન કારણ દર્શાવે છે. સો આ તમામે તમામ તમે એડવર્બની ચર્ચા કરી ચૂક્યા છે. આ તમામ પ્રકારના આજનો ક્વેશ્ચન, યસ, હંમેશા હું તમને ક્વેશ્ચન આપતો હોઉં છું. આજે પણ તમને ક્વેશ્ચન આપીશ, તમારે જણાવવાનો છે. આનો આન્સર જે છે કમેન્ટ સેક્શનમાં શું રહેશે. ગઈકાલનો જે ક્વેશ્ચન હતો એનો આન્સર જે છે તે એમ રહેશે. ઓર જે છે એનો કન્સેપ્ટ પણ તમને જણાવી દઉં છું. ઓરથી જ્યારે પણ તમે બે સબ્જેક્ટને જોઈન કરો છો, અહીંયા એક સબ્જેક્ટ હોય ને અહીંયા એક સબ્જેક્ટ હોય, ઓરને ઓરથી જોઈન કરો છો તો ટુ બીનું રૂપ હંમેશા બીજા એટલે કે નજીકના સબ્જેક્ટને ધ્યાનમાં રાખીને મુકાતું હોય છે. એટલે આપણો આન્સર જે છે તે શું થતો હતો? એટલે આપણો આન્સર એમ થાય છે. ચલો, આજે પણ હું તમને એક ક્વેશ્ચન આપવા જઈ રહ્યો છું. ક્વેશ્ચન જે છે તે કંઈક આવો છે. ચલો, તમારે આનો આન્સર કમેન્ટમાં મને જણાવવાનો રહેશે કે આનો આન્સર સાચો જવાબ શું આવશે.
ચલો. સો હી રીચ્ડ બ્લેન્ક ધ સ્ટેશન એટ ઇન ઓન નન ઓફ ધીઝ. તમારા આન્સર જણાવવાનો છે કમેન્ટ સેક્શનની અંદર. આ સાથે હું સંદીપ રજા લઉં છું. મળીએ છે એક નવા સેશન સાથે આવતીકાલે આ જ સમયે, આ જ સ્થળે, આ જ ચેનલ પર. હંમેશા તમે અને અમે મળતા હોઈએ છીએ એક સરસ મજાની સિરીઝમાં. જેટલા વિદ્યાર્થીઓ જોઈ રહ્યા છે, અગેન વિનંતી કરું છું સેશનને મેક્સિમમ શેર કરી દેજો. ચેનલને લાઇક નથી કરી, આઈ મીન સબસ્ક્રાઇબ નથી કરી, સબસ્ક્રાઇબ કરજો. વિડીયોને લાઇક નથી કર્યો, લાઇક કરજો. બાય, ટેક કેર, સ્વાસ્થ્ય સાચવજો. પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો તો તૈયારી બહુ સારી ચાલતી હશે. અને યસ, પ્રાર્થના કરીશ કે તમારી આવનારી જે જર્ની છે, આવનારી જે પરીક્ષાની જર્ની છે તે બહુ સફળ જાય. થેન્ક યુ સો મચ. જય હિન્દ, જય ભારત.